ને મિત્રો, મજામાં મિત્રો, આપણે આજે જે વાત કરવાના છે એ બહુકોણો વિશે. મિત્રો, ઘણીવાર બહુકોણ વિશે ખૂણાઓ પૂછાય છે, વિકર્ણ પૂછાય છે, બહિર્ગત ખૂણાઓના સરવાળા પૂછાય છે, અંતર્ગત ખૂણાઓનું માપ પૂછાય છે. તો આની કઈ વાત આપણે યાદ રાખીએ કે જેથી કરીને કોઈ પણ પ્રશ્નના આપણા માર્ક્સ જાય નહીં? તો એવો એક પ્રયાસ કરી. બહુકોણો એટલે શું? જેમ કે બે ખૂણાવાળી આકૃતિ બંધ આકૃતિ ન થાય. આપણે ખબર છે કે ત્રિકોણ લઈ, રાઈટ, તો એમાં ત્રણ ખૂણા હોય છે, રાઈટ. તો આ જે ત્રણ ખૂણા છે એની અંદર માપ જુદા જુદા હોય છે. તો આપણે જે વાત કરવાના છે ને એ સંમિત, સંમિત એટલે શું? સિમેટ્રિક હશે, મતલબ કે આ બાજુ આ બાજુ આ બધા બાજુનું માપ સરખું હશે. જેમ કે ત્રિકોણ તો આમ પણ હોય, રાઈટ, ત્રિકોણ આમ પણ હોય, પણ આપણે આ એની, કારણ કે જો આ લાંબી બાજુ છે, આ ટૂંકી બાજુ છે, આપણે આવા ત્રિકોણની જ વાત કરવી છે કે જેમાં ત્રણેય બાજુ કેવી હોય? સરખી. એવું જ, યસ, ચોરસની આપણે વાત કરીએ તો એમાં પણ શું હશે? ચારેય બાજુ કેવી હશે? સરખી, રાઈટ. પછી તો આ કેટલી બાજુ છે? કે ત્રણ છે. આ કેટલી છે? કે તો ચાર. પછી તો કે પંચકોણ, રાઈટ. તો અત્યારે કદાચ આકૃતિમાં એવું લાગશે, પણ આપણે એવું વિચારવાનું છે કે આ બાજુ ને આ બધી સરખી છે. એનો અર્થ કે આ ખૂણો આ ખૂણો આ ખૂણો આ બધા સરખા છે, અને અંદરની સાઈડના જે ખૂણા છે, જેમ કે આ ખૂણો, રાઈટ, એને અંતર્ગત ખૂણો કહેશું, અને બહારની સાઈડમાં ખૂણો, દાખલા તરીકે આ ખૂણો છે, તમને ખબર છે કે ત્રણ ખૂણા હોય અને ત્રણેય સરખા હોય તો બધા 60 અંશના જોઈએ, રાઈટ. તો અને એ પણ ખબર છે કે ત્રણેય ખૂણાનો સરવાળો 180 થાય છે. તો આ અંતર્ગત ખૂણો છે, પણ એની સામે, દાખલા તરીકે, હું આ વિચારું કે આ કેટલો હશે, તો આ બહિર્ગત ખૂણો છે, અને એ તમને ખબર છે કે આ 60 હોય તો આ 120 છે. તો અહીંયા દાખલા તરીકે એ જ રીતે અહીંયા બહિષ્કોણ થશે, એ જ રીતે અહીંયા પણ બહિષ્કોણ થશે, સેમ વસ્તુ અહીંયા પણ થશે. કે દાખલા તરીકે આ લંબાવી દો તો આ છે બહિષ્કોણ થશે, આ અંતર્ગત થશે. તો કહેવાની વાત એ કે આવા ખૂણા પંચકોણ, ષટ્કોણ, અષ્ટકોણ એવું પૂછાય તો, અને એ પૂછાય તો આપણા માર્ક્સ, અને એમાં વિકર્ણ પણ પૂછાય. જેમ કે આ ત્રિકોણની અંદર જો કોઈ વિકર્ણ નહીં મળે, પણ જો આમાં મળશે, રાઈટ, કેટલા વિકર્ણ મળે છે? બે મળે છે. અહીંયા પણ મળશે, બરાબર. તમે આ રીતે આમ જુદા જુદા લઈ શકો, બરાબર. તો જો આ બધા વિકર્ણો છે, રાઈટ. તો ટોટલ કેટલા મળે છે? તો તમે જોઈ શકો, 1, 2, 3, 4 અને 5, બરાબર. તો આ 5 વિકર્ણો મળે છે. તો આ બધી વાતો આપણે કેવી રીતે પૂછાય છે, કેમ યાદ રાખવું, એ જરા જોઈ લઈએ. ઇઝ ઇટ ઓકે? મિત્રો, આપણી પાસે ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષટ્કોણ, સપ્તકોણ, આ રીતે જુદા જુદા ખૂણા, પણ સંમિત. સંમિત એટલે, સંમિત એટલે એની બાજુ પણ બધી સરખી હશે, અને એના પછી સ્વાભાવિક છે ખૂણાઓ પણ બધા સરખા હશે. તો આના ખૂણાઓમાં શું શું પૂછાય છે? ઇંગ્લિશમાં ટ્રાયંગલ, બરાબર, ક્વોડ્રેટર, પેન્ટાગોન, હેક્ઝાગોન, હેપ્ટાગોન, ઓક્ટાગોન, બરાબર, નેનોગોન, ડેકાગોન, આ બધું આ વસ્તુ યાદ રાખજો. ક્યારેક કોઈ ઇંગ્લિશમાં દેવાયો સ્ટાફ સિલેક્શન નહીં તો ત્યારે તમને કામ આવે. વાત એટલી છે કે ત્રિકોણ એટલે ત્રણ જ ખૂણા હશે, ત્રણેય બાજુ સરખી હશે, અને ત્રણેય ખૂણા પણ સરખા હશે. હવે એક વાત શું છે કે એમાં પૂછે કે આ એક જ ખૂણાનું માપ પૂછે, અથવા તો અંદરના ખૂણાનો સરવાળો પૂછે, અથવા તો આ બહિષ્કોણનું માપ પૂછે, અને કા બહિષ્કોણના ખૂણાના સરવાળો પૂછે. તો આ બધી વાત વિશે આપણે વાત કરવી છે. તો પહેલી વાત કે આ બધાની અંદર બહિષ્કોણ, બહિષ્કોણ આ થઈ છે એનો સરવાળો. તો જો અહીંયા 120 છે, અહીંયા 120 છે, અહીંયા 120 છે, જોજો, અહીંયા 90 છે, 90 છે, 90 છે, 90 છે, તો બધાનો સરવાળો હંમેશા 360 થશે, ગમે એ લઈ લ્યો. ઇઝ ઇટ ઓકે? તો હવે આમાં કઈ ટેન્શન જ નથી. ગમે એટલા ખૂણા, અને એમાં જો બહિષ્કોણની વાત હોય અને એના સરવાળાની વાત હોય, બરોબર, બહિષ્કોણનો સરવાળો, તો વાર્તા પૂરી. કે એ તો તમને ખબર પડી ગઈ કે કેટલું હશે? 360. બીજી વાત કે આ અંતર્ગત પૂછે તો એ પણ ખબર છે કે તમે જો આ જે છે એ જે 360 છે એને તમે આ જો 3 વડે, મતલબ કે આને 3 વડે ભાગશો, કારણ કે આ 3 ખૂણા છે, ત્રિકોણ, બરાબર. તો 3 વડે ભાગશો તો 120, એટલે કે બહિષ્કોણ તમને મળી જશે. ઇઝ ઇટ ઓકે? તો પહેલી વસ્તુ કે બહિષ્કોણ નું માપ તમારે કોઈ એક ખૂણાનું શોધવું છે, તો તમે શું કરશો, આ જ 360 વડે કેટલા છે? તો કે ત્રિકોણ, તો કે 3 છે, તો તમે 3 વડે ભાગી નાખો, બરાબર. તો અહીંયા શું છે? ચતુષ્કોણ. તો 360ને તમે કેટલા વડે ભાગશો? 4 વડે. તો તમને કેટલો મળશે? જોજો, અહીંયા પણ 90 જ મળે છે, બરાબર. તો બહિષ્કોણનું માપ કેમ શોધશું? તો એને તમે 3 વડે, 4 વડે, 5 વડે જેમ ભાગશો એમ. ઇઝ ઇટ ઓકે? તો આપણે આગળ બે વસ્તુ મળી ગઈ. બહિષ્કોણનું માપ કેમ મળશે? તો એને જે 360ને 3 વડે ભાગો, ચતુષ્કોણ હોય તો 4 વડે, પંચકોણ હોય તો 5 વડે, એટલે મળી ગયું. બીજું, એનો સરવાળો કેટલો? એ તો સ્વાભાવિક છે કે સરવાળો હંમેશા કેટલો હશે? 360. ઇઝ ઇટ ઓકે? આગળ જોઈએ. આગળ એક વાત એવી છે કે અહીંયા
આ જે છે એ જે વિકર્ણ કહેવાય, તો અહીંયા બે છે, અહીંયા પાંચ છે, અહીંયા વિકર્ણ ક્યાં નથી તો જીરો છે. તો વિકર્ણની વાતે અહીંયા જીરો છે, અહીંયા કેટલા છે બે છે, અહીંયા કેટલા છે પાંચ છે. મિત્રો હવે આ શ્રેણી છે એમ વિચારીએ તો જીરોમાં તમે બે ઉમેરો, પછી તો કે ત્રણ ઉમેરો, પછી તો કે હવે ચાર ઉમેરો, એટલે કેટલા આવતા હશે આમાં, નવ વિકર્ણ હશે આમાં, તો પાંચ, નવ ને પાંચ ચૌદ, પછી તો કે ચૌદ ને હવે કેટલા ઉમેરશો, પાંચ બને તો છ, ચૌદ ને છ વીસ, પછી તો કે સત્યાવીસ, પછી તો ખ્યાલ છે મિત્રો કે આમાં તમે પાંચ ઉમેરશો, સોરી પાંચ ને ચાર નવ, નવ ને પાંચ ચૌદ, ચૌદ ને છ વીસ, સાત, અને હવે આઠ ઉમેરો, સત્યાવીસ ને આઠ પાંત્રીસ. તો આ પણ એક યાદ રાખી લેજો કે તમને વિકર્ણ પૂછે તો વિકર્ણનો જવાબ કેમ આપો. ઇઝ ઇટ ઓકે? મિત્રો આપણને ખબર છે કે બહિષ્કોણનું માપ કેમ મેળવવું, તો ત્રણસો સાઠને જેટલા ખૂણા હશે એના ખૂણા વડે ભાગવાથી બહિષ્કોણ મળે. હવે આવ્યું કે અંતર્ગત ખૂણો કેમ મળે, તો તમને ખબર જ છે કે આ એકસો એસી થતું જોઈએ, એટલે જો અંતર્ગત તમારે મેળવવું હોય તો બહિષ્કોણ છે અને એકસો એસીના સંદર્ભે, એકસો એસીમાંથી જો તમે એકસો વીસ બાદ કરો તો સાઠ મળે, એકસો એસીમાંથી તમે નેવું બાદ કરો તો કેટલા મળે, નેવું મળે. તો અંદરના જેટલા ખૂણા શોધવા હોય તો તમારે એકસો એસીમાંથી બાદ કરવાના થશે. એટલે હવે હું તમે કહેતા હો તો આકૃતિ ભૂસી નાખું અને ફરીથી જોઈ લઈએ. આપણને ખબર છે કે બહિર્ગત ખૂણો મેળવવા ત્રણસો સાઠને ત્રણ વડે ભાગ્યા એટલે આવશે એકસો વીસ, બરાબર, આને ચાર વડે ભાગ્યા એટલે નેવું આવશે, આને પાંચ વડે ભાગશો તો હવે તમને ખબર છે સાત પચાસ પાંત્રીસ, દસ વધશે વળી પાછા તમે, સોરી સાત વચ્ચે પાંત્રીસ, હા દસ વધશે વળી પાંચ વડે એટલે બાઉતેર વધશે. તો આ જે બહિર્ગત ખૂણા મળશે, બરાબર, બહિષ્કોણ જે મળશે એને તમારે અંતર્ગત મેળવવા માટે એકસો એસીમાંથી બાદ કરવાના. એટલે જોવો જોઈએ એકસો એસીમાંથી, બરાબર, એકસો એસી માઇનસ આ એક્સ, બરાબર, આને આપણે એક્સ કહી દઈએ. તો જોવો જોઈએ અહીંયા કેટલા આવશે, તો કે સાઠ આવશે, આને એકસો એસીમાંથી બાદ કરશો નેવું આવશે, આને એકસો એસીમાંથી બાદ કરો તો બે ને આઠ, બરાબર ને, એકસો એસી ઓછા બાઉતેર, આઠ ને બે દસ, જીરો, એટલે કે એકસો આઠ આવશે. તો હવે તમને અંતર્ગત ખૂણા કેમ મેળવવા, તો એ તમને સાવ ક્લિયર છે. તો ફરીથી મિત્રો જે તમે જાણો છો એ જ વસ્તુ અહીંયા તમારે કરવાની છે. ઇઝ ઇટ ઓકે? હવે ખાલી એક જ પ્રશ્ન રહ્યો કે સર અંતર્ગત ખૂણા છે અને એનો સરવાળો પૂછે તો એ સાવ સહેલું, કારણ કે તમે જાણો છો કે દાખલા તરીકે ત્રિકોણ છે, બરાબર, આ સાઠ છે, સાઠ છે, સાઠ છે, પણ ત્રણ જ ખૂણા છે, એટલે આ સાઠ ખબર હોય તો એને તમે ત્રણ વડે ગુણો, એટલે તમે આ જાણતા હો તો આને ત્રણ વડે ગુણશો, આ જાણો છો તો આ ચતુષ્કોણ છે તો ચાર વડે, તો તમને ખબર છે અહીંયા ચાર ખૂણા હોય તો નેવું નેવું નેવું, ત્રણસો સાઠ થશે. આ પંચકોણ હશે તો એકસો આઠ ગુણ્યા પાંચ કરી નાખશો. ટૂંકમાં આ એક જાણતા હશો તો પછી અંદરના ખૂણાઓનો તમે ગુણાકાર કરવાથી મળી જશે. અને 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 ધારો કે ન આવડે તો કંઈ વાંધો નહીં, આપણે એમાં સ્માર્ટ વર્ક કરી. શું સ્માર્ટ વર્ક છે એ પણ તમને કીધું, સાઠ ગુણ્યા ત્રણ છતેરી અઢાર, નવ ગુણ્યા ચાર નવ ચોક છત્રીસ ત્રણસો સાઠ, એકસો આઠ આઠ પચાસ ચાલીસ પાંચસો ને ચાલીસ, રાઈટ. તમે જુઓ ને તો અઢાર એકાનો પાડો છે, જુઓ જોઈએ અઢાર એકુ અઢાર, મીંડું ઉમેરવો, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, હા કે ના. તો હવે શું આવે, અઢાર અઢાર એકુ અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તેરી ચોપન, અઢાર ચોકું. તો હવે તમને ખબર છે કે તમે પાડો બોલશો ને મીંડું ઉમેરશો તો એ જ રીતે અઢાર પચાસ નેવું. તો આ ક્રમ, બરાબર, આ શું હશે, ત્રિકોણ, ચતુષ્કોણ, પંચકોણ, ષટકોણ, બરાબર, અષ્ટકોણ, બસ આ રીતે. તો દરેક વસ્તુની અંદર કોઈક લિંક છે અને લિંક સાવ સિમ્પલ છે. ફરીથી તમારે કોઈ પણ તમને સંમિત બહુકોણ આપ્યા હશે, સૌથી પહેલાં બહિષ્કોણ શોધવાનું કીધું હશે, તો તમારે જેટલા કોણ વડે ત્રણસો સાઠને બેઝ બનાવી એને ભાગી નાખો, મળી જશે. આ મળે એટલે એકસો એસીમાંથી બાદ કરો એટલે તમને અંતર્ગત મળી જશે. હવે જો એમ કે બહિષ્કોણનો સરવાળો તો બધાનો જવાબ સરખો જ છે ત્રણસો સાઠ, પણ અંતર્ગતનો પૂછે તો એકનો તમે જાણો છો કારણ કે તમે એકસો એસીમાંથી બાદ કરી રહ્યા છે, તો ખાલી એને ગુણાકાર કરવાથી તમને મળી જશે. ધારો કે એમ યાદ નથી તો તમે સીધે સીધું આ લખી નાખશો, અઢાર એકાનો પાડો પણ મીંડું મીંડું ઉમેરતા જવાના છે. ઇઝ ઇટ ઓકે? લાસ્ટ એક વાર ફરીથી રિપીટ કરી લઈ, પછી તમને આવું કંઈ પણ પૂછશે આવડી જશે. મિત્રો આપણે રિવિઝન કરી લઈએ એટલે જેથી કરીને તમારો કોન્ફિડન્સ એકદમ અપરી. જેમ કે આપણા પાસે સંમિત બહુકોણ જેને રેગ્યુલર પોલિગોન કહેવાય, અહીંયા કાં ત્રિકોણ હશે, ચતુષ્કોણ હશે, પંચકોણ, ષટકોણ, બરાબર, સપ્તકોણ, તો આ રીતે અષ્ટકોણ, તો આ જે ખૂણાઓ છે એવી આકૃતિ અહીંયા હશે, સંમિત હશે. હવે બહિષ્કોણના માપ આપણે શોધવાના છે, તો ત્રિકોણમાં બહિષ્કોણ એટલે એક જ ખૂણાની વાત કરવી છે, તો શું થશે, તો તમને મેં કહ્યું એમ કે ત્રણસો સાઠને તમે ત્રણ વડે ભાગશો. અહીંયા દાખલા તરીકે તમે એન શબ્દ લ્યો તો એનું સૂત્ર પણ બનાવી શકાય, શું
के 360 भाग्या एन, तमारे बराबर सूत्र ने याद रखी तो पण राखी सको, तो ये जरूरी है। ओके, एटले के बहिष्कोण माप तमने मळी जशे। ओके, जेटले आ जेटला खूणा एटला भागी नहीं करले, ए तो काम पती गयो। बीजी बात ए आवे के ए जे बहिष्कोण छे ए बधानो धारो के सरवाळो करो छे, आपणे सरवाळो है ना, बधानो सरवाळो, तो ए तो बधानो जवाब 360 ज आवशे, एटले आ तो वात पती गई, एनो तो काई सूत्र जरूर ज नथी, कारण के बहिष्कोण मापनो सरवाळो केटलो हशे 360, एटले काम पती गयो। हवे कोई एक खूण दाखला तरीके आ पूछे तो ए केवी रीते मळे, तो एनु पण साव सिम्पल छे। तमने खबर छे के तमारी पासे जो आ मळी गयो होय ने तो तमे एने 180 माथी बाद करी नाखो। तमे जो के बहिष्कोण माप मळ्युं हशे तो तमे 180 माथी 120 बाद करो तो 60 आवशे, बराबर 180 माथी 90 बाद करो तो आ आवशे, 180 माथी एटले के तमारे 180 माइनस शुं करवानुं छे आ, बराबर आने तमे दाखला तरीके एक्स कही दियो तो अहींया एक्स शब्द लखी नाखे, एटले आ पण सूत्र तमारा माटे बनी गयुं, राइट। एटले बहिष्कोण पहेला गोतो साव सहेलुं अने एना आधारे तमे जे अंतःकोण छे गोती लो। હવે સવાલ એ આવે કે ધારો કે અંતકોણ છે એનો સરવાળો કરવો હોય તો, બરાબર, કારણ કે આ જો 60 વત્તા 60 વત્તા 60 તો કેટલા આવશે, તો કે 180 આવશે, રાઈટ। પછી આ 90 વત્તા 90 વત્તા 90 તો એ વધી ગયા, જો 360, આમાં જેવું નથી, બહિષ્કોણનો સરવાળો હંમેશા 360 છે, પણ આમાં નથી, તો શું કરું? તો એક રીતિ છે કે એનું સૂત્ર પણ છે, પણ બીજી રીત મેં તમને એમ કીધી હતી કે 180 આવે છે કેવી રીતે, તો તમે એવું કરી શકો કે 180 જે છે એનો પાડો, બરાબર ને, તો 2 વડે ગુણો 3 વડે ગુણો, બરાબર 18 18 18 36 18 54, એટલે કે 180 ગુણ્યા 1 180 ગુણ્યા 2 એમ કરીને પણ તમે આગળ વધી શકો છો। તો અહીંયા આવે છે 1, બરાબર, ગુણાકાર, અહીંયા આવે છે 2, તો આના સંદર્ભમાં જોઈએ તો આ 3 4 5 6 7 8 છે, તો અહીંયા શું છે, તો કે 1 2 3 4 5 એમ છે, તો દરેકમાં જો 2 ઓછા છે, હા કે ના, તો તમે એન છે એમાંથી 2 ઓછા કરો છો, છે કે નહીં, અને પછી તમે શું કરો છો, તો કે 180 સાથેનો ગુણાકાર કરો છો, તો આ રીતે તમે યાદ રાખો તો પણ કંઈ પ્રોબ્લેમ નથી, સૂત્રની રીતે યાદ રાખો તો। અને હવે વાત આવી આ, તો આ તમને ખબર છે કે આમાં તો એક વિકર્ણ છે જ નહીં, બરાબર, વિકર્ણ, બરાબર, તો ડાયગોન તો એ તો છે જ નહીં, તો અહીં 0 થી લીધું, અહીંયા છે જ, ખબર છે આ છે વિકર્ણ કહેવાય, તો એ તો 2 છે। હવે આની અંદર મેં તમને એમ કીધું હતું કે +2 કરો, પછી +3 કરો, +4 કરો, +5 કરો, +6, +7, +8 જોઈએ, 0 ને 2 2, બરાબર, પછી 2 ને 3 5 5 ને 4 9 9 ને 5 14 14 ને 6 20 20 ને 7 7, તો આ રીતે પણ હજી તમારે આનું પણ સૂત્ર જોતું હોય તો એ પણ આપી દઉં। કોઈ કહેશે સર અમારે સૂત્રની રીતે યાદ રાખવું જોઈએ, તો એ જે વિકર્ણ છે એની અંદર શું કરશો, તો કે ભાઈ આ 3 છે એમાંથી 3 બાદ કરો, બરાબર, એટલે કે આ એન છે એમાંથી 3 બાદ, એટલે 0 થઈ ગયું, 0 આવી ગયું। પણ એક બીજું યાદ રાખશું કે અહીંયા એન લેશું અને અહીંયા પણ 3 લેશું, ઇઝ ઇટ ઓકે, એક સોરી અહીંયા 3 નહીં પણ 2 લેશું, ફરીથી જો આ સૂત્ર યાદ રાખશું, વિકર્ણ કેમ શોધવા, તો એન તો તમને ખબર હશે કે આ 3 હશે 4 હશે 5 હશે 6 હશે 7 8 9 10 આ રીતે હશે, તો એમાંથી 3 બાદ કરવાના છે, એનને પાછો એની સાથે જ ગુણવાનો છે અને પછી 2 વડે ભાગવાના છે, રાઈટ। જોજો આ એન અહીંયા 3 લે, 3 ઓછા 3 0, તો આખું 0 બની જશે, ઓકે। પછી ધારો કે 4 લીધા, 4માંથી 3 જાય તો 1, એટલે અહીંયા તો 1 છે અને અહીંયા 4 છે, તો 4ના અહીં 2 વડે ભાગ્યા કરે, એટલે 2 2 4, એટલે 2 1 2, ઓકે। હવે ધારો કે 5 લે છે, ચલો મૂકી જાય, એટલે તમને ખ્યાલ આવે 5 5 ઓછા 3 અને છેદમાં 2, 5 ઓછા 3 એટલે કેટલા, 2 2 2 ઉડી ગયા, જવાબ શું આવશે, 5, રાઈટ। તો તમે આખું ચેક કરજો, તો સૂત્રની રીતે પણ તમારે યાદ રાખવું, તો કંઈક ટેન્શન નથી। ફરીથી મિત્રો એક વખત રિવિઝન કરી લઈએ અને જવાબ જોઈ લઈએ, ફરીથી બહિષ્કોણ કેમ શોધશો, ખબર છે 360 ને 3 વડે ભાગો, એટલે પછી એના તમામ બહિષ્કોણનો સરવાળો, એનો જવાબ ખબર છે બધો 360, કોઈ પણ પૂછે તો, આ તો 10 છે પણ 11 ખૂણા પૂછે તો 360। હવે આવ્યું અંતકોણ, તો આનો સરવાળો જ 180 થાય, કારણ કે આમાં તમે 180માંથી બાદ કરો, જોજો 120માં 60 ઉમેરો, 90માં 90 ઉમેરો, 72માં 108 ઉમેરો, 60માં, આ બધા ઉમેરશો તો 180 જ થશે, એટલે કે કારણ કે 180માંથી x બાદ કરીએ છીએ, બરાબર, એટલે એ પણ ક્લિયર છે। અને આ જે છે એનું તમે સૂત્રનું રીતે જોવું હોય તો એનું -2 180 એવું લઈ લ્યું, અધરવાઇઝ તમને ખબર છે 180નો પાડો હે ને, તો જેટલા અહીંયા જે છે 1 2 3 થાય લેવાનું, ત્રિકોણથી શરૂઆત કરવાની, અથવા તો 3માંથી તમે 2 બાદ કરો, 4માંથી 2 બાદ કરો, એકવાર 2 બાદ કરો તો બધું આ પછી ક્રમમાં આવી જશે। અને રહી વાત વિકર્ણની, તો સૂત્ર રીતે યાદ રાખો તો એ વાંધો નહીં, 0થી શરૂઆત કરો, 2 લખો, આની આનું યાદ છે આપણને, આમાં 0 છે ખબર છે, આ 2 છે ખબર છે, બસ, તો 0માં 2 ઉમેરો, પછી 3 ઉમેરો, પછી 4, પણ ક્યાંય ભૂલ ન થાય જેથી કરીને વાંધો ન આવે। જો તમે યસ કહેતા હો તો એક હોમવર્ક આપી દઉં,
મિત્રો આપણી સામે પ્રશ્ન રેડી છે, સંમિત પંચકોણના બહિષ્કોણોનો સરવાળો. તમને યાદ આવી જ ગયું છે, તો હોમવર્કની પહેલાં જોઈ લે. તો પંચકોણ હોય કે ષટકોણ, બહિષ્કોણોનો સરવાળો શબ્દ આવે એટલે તમારે ખબર જ છે કેટલા આવશે, 360. બિલકુલ સાચું છે. હવે સંમિત છે, પંચકોણ છે, અંતકોણોનો સરવાળો માંગ્યો છે. તો મિત્રો તમને ખબર જ છે કે તમારે અંતકોણ મેળવી અને પછી એનો સરવાળો કરવાનો છે. તો તમને એ પણ યાદ છે કે તમે 180 લ્યો છો, પછી 18 દુ 36, બરાબર. પણ તમે શું કહો છો, આ ત્રિકોણ માટે લ્યો છો. તો પછી ત્રણ 180નો પાડો લેવો હોય તો આપણે જે 3 છે ને એમાંથી 2 ઓછા કરી નાખી, બરાબર. એટલે આપણે સૂત્ર પણ મળ્યું હતું, બરાબર ને, કે તમે શું કરો છો કે જેટલા હોય એમાંથી આપણે 2 ઓછા કરી છે, પછી 180 વડે ગુણાકાર કરી છે, જેથી કરીને જો આ ત્રિકોણ નો મળ્યું, કારણ કે 3માંથી 2 જાય તો 1, એટલે 180. પછી તો હવે ચતુષ્કોણ લેશો એટલે 4 ઓછા 2, એટલે જો પાડો જ થઈ ગયો. તમે જુઓ હવે 180 ને 2 વડે ગુણાશે. પછી પંચકોણ એટલે 5 લેશો, 5માંથી 2 જાય એટલે 3, બરાબર. એન ઓછા 2 એટલે 1, એટલે જો 180નો પાડો જ થઈ ગયો ને, 180 × 1, 180 × 2, 180 × 3, તો 18 × 3 = 54. તો ખબર છે કે એનો સરવાળો કેટલો આવશે, 540. તો અંતકોણનો સરવાળો આવે તો 180નો પાડો એ તમે યાદ રાખી લ્યો, ત્રિકોણથી શરૂઆત કરવાની, તો પણ તમને સીધો જવાબ મળી જશે. અને હા, પંચકોણમાં વિકર્ણ કેટલા, તો તમારી જો પેલું યાદ હોય તો તમે આ જ કરી શકો, 0 2, આ ત્રિકોણની વાત છે, 0 પછી 2 2 ને 3 5, બરાબર. ઉમેરતા જાય 5 ને 4 9, તો જે આ ત્રિકોણ છે, આ ચતુષ્કોણ છે, આ પંચકોણ છે, આ ષટકોણ છે, તો આપણે જવાબ મળી જશે કે એના વિકર્ણો કેટલા હશે, 5. તો મિત્રો હવે જે પણ પૂછે, કંઈ પણ રીતે પૂછે, તમને આવડવું જોઈએ. અને એક સ્માર્ટ વર્ક તમારે કહેવાનું છે કે આમાં શું આવશે. મિત્રો અહીં આકૃતિ આપી છે અને તમને સીધે સીધું પૂછ્યું છે કે આ ખૂણો વત્તા આ ખૂણો વત્તા આ ખૂણો વત્તા આ ખૂણો વત્તા આ ખૂણો. અને બીજું, આ જો સંમિત એ બરોબર દેખાતું નથી, સંમિત નથી, બરાબર. એટલે એક નાની એક મોટી એક ટૂંકી એવી બધી હોય છે. અને હવે તમે સમજી ગયા આ તો બહિષ્કોણ જ છે. અને યસ, જવાબ આપો, બિલકુલ સાચો છે. કારણ કે તમને ખબર છે કે બહિષ્કોણ માટે એ જે સરવાળો છે એ હંમેશા કેટલો હોય છે, 360. તો બિલકુલ સાચો, તમારા 1 માર્ક રેડી છે. તો મિત્રો મજા આવી, મજા એટલા માટે આવી કે તમે લોકો સરસ તૈયારી કરી રહ્યા છો અને એના આધારે હવે બધો કોન્ફિડન્સ સાથે કામ કરી રહ્યા છો. તમે કહેતા હો તો 1-2 અગાઉ પૂછેલા સમમાં નજર કરીએ. મિત્રો મને એક પ્રશ્ન અત્યારે સૂજી રહ્યો છે અને તમને પૂછી જ લો. આવું કંઈક પૂછે કે એક અષ્ટકોણ, નવું જો, એક અષ્ટકોણ ના અંતઃકોણ અને તે જ ખૂણાના બહિષ્કોણ નો સરવાળો ખાલી જગ્યા છે. ચાલો, ABCD તમને આપી જ નથી, વિચારો વિચારો વિચારો. એક અષ્ટકોણ આપ્યો છે, એનો અંતકોણ અને ખૂણાનો બહિષ્કોણ એનો તમારે સરવાળો કહેવાનો છે. મિત્રો બિલકુલ સાચા છો. તમે કહેશો સાહેબ ગમે એટલા કોણ હોય, દાખલા તરીકે ત્રિકોણ લ્યો તો એક જ થાય, કે તમે જે ખૂણાની વાત કરો છો એનો જ્યારે તમે બહિષ્કોણ લ્યો તો તમને ખબર છે કે આ બેનો સરવાળો હંમેશા કેટલો હોય, 180. તો બિલકુલ બિલકુલ સાચો છે. એટલે કે કંઈ પણ તમને આડુંઓડું પણ પૂછે તો આવડવું જોઈએ. તો મિત્રો આડુંઓડું પૂછશું, નિરાતે પૂછશું, અને પ્રેક્ટિસની અંદર આપણે લઈ લઈશું. પણ એકવાર તમે કન્ફર્મ સાથે એક વખત આ વિડીયો ફરીથી જોવો તો જોઈ લેજો. પણ યાદ રહેવું જોઈએ બહિષ્કોણ શું, એનો સરવાળો શું, અંતકોણ શું, એનો સરવાળો શું, અને વિકર્ણ એ કેવી રીતે મળે. વિશ યુ ઓલ ધ બેસ્ટ. અને હા, કોમેન્ટ્સની રાહ સાથે આવજો, નવું નવું કરતા રહેશો મિત્રો, બધાને જોડતા રહેજો. આવજો.